नमो लोये सौहरिहन्ताणं नमो लोये सौहृदानं नमो लोये सौभागिर्यानं नमो लोये सौज्यायानं नमो लोये सौत्रिकालवती सावनं ओंकारमिन्दु संयुक्त नित्यं ध्यायन्ति योगिनः कामदं मोक्षदं च ओंकाराय नमो नमः मंगलम भगवान यो मंगलम गौतमोनि मंगलम कुंकुंडार्यो विजेन्द्रमोसु मंगलम नमः समरिसाराय स्वानुभूत्या चकास्ते चित् स्वभावाय भावाय सर्वभाव विभाव निरुद्ध निराकार। એક સમયની પર્યાયમાં જે સંસાર છે, એક સમયની પર્યાયનું જ્ઞાન તો કરવું જોઈએ ને. વાણી કીધી છે સર્વસ્વ કહેવાની પદ્ધતિ ભગવાન બે નયોથી કહેવાની સર્વસ્વ એમાં બે ભાગ છે, આગમ ને અધ્યાત્મ. એમાં સંસારી જીવ બોલ્યા ને આપણે તો સંસારી જીવ બે ચીજ છે. એ સંસારી જીવને જોવા માટે આપણે આગમ સંસારી કહેતા આગમ ને જીવો કહેતા અધ્યાત્મ એમ છે. તો એ બે ને આપણે સાથે પ્રયોગ કરશે, હું સંસારી જીવ છું, હું સંસારી જીવ છું. તો એના માટે હું તમને કહું છું કે સંસારી જીવ બુદ્ધે જવાબ આપે છે કે સંસાર તો તારી એક સમયની પર્યાયમાં છે, જવા નહીંથી છે, અશુદ્ધ નહીંથી છે, પરાર્થિક નહીં છે, એ બધા જવાબ છે ને. તો તમે હવે પ્રશ્ન કરશો કે હું તો અજ્ઞાની છું, આપણે મારી પાસે નહીં ક્યાં છે. તો એના માટે આગમ પ્રમાણરૂપ તમારી પાસે નહીં નથી, પણ અધ્યાત્મ રૂપે શુદ્ધ નહીં છે. તો એના માટે જવાબ છે કે તું એક સમયની પર્યાયનું જ્ઞાન કરવા ચાહે છે, તે એક સમયની પર્યાયનું જ્ઞાન કયા જ્ઞાનથી કરીશ? એ જ્ઞાન પણ ક્યાંથી આવશે? તો આ ગાયક ભાવ છે કે અહીંયા એક સમય છે, અહીંયા કર્મના નિમિત્ત નૈમિત્તિક સંબંધ છે, અહીંયાથી જ્ઞાન આવ્યા જ કરે છે, આ જે ઉપયોગમય છે, અહીંયાથી જ્ઞાન ચેતના પ્રવાહ આવ્યા, આ શુદ્ધ ચેતના પદ્ધતિ આવ્યા જ કરે છે. તો આ જ્ઞાન જે છે, આ જ્ઞાનથી તમે આનું જ્ઞાન કરશો, બરાબર? તો આ જ્ઞાનથી આનું એક સમયનું જ્ઞાન કરે એવડું જ્ઞાન છે. એ તો ત્રણ કાળ ત્રણ લોકની જાણે એટલું બેહદ પેલા જ્ઞાન તમે સમજવા જાઓ તો જ્ઞાન કેટલું છે મારી પાસે? તો બેહદ અનંત એમ શ્રદ્ધામાં તો તમે એવું જ્ઞાન લો છો ને, કેવડું જ્ઞાન, સહજ જ્ઞાન બીડા વિનાનું લો છો. સહજ જ્ઞાનમાં બીડાવાનું નથી કહેતા. બીડેલા જ્ઞાનથી તો બીડેલું જ્ઞાનનું નામ જ એક સમય, ભાવમાંનું નામ જ એક સમય એટલે એકતાનું નામ જ એક સમય કે મારો ઉપયોગ બહાર ગયો. તો ઉપયોગ તો બહાર જતો નથી, છતાં આપણે બોલીએ છીએ ઉપયોગ બહાર જાય તો ઉપયોગ નહીં કોણ? એક સમયે ઉપયોગમાં રહીને તમારો ઉપયોગ બહાર જાય એમ તમે બોલો છો. તો તમારો ઉપયોગ બહાર ગયો એ અર્થનો પરમાર્થ અર્થ શું? કે પરમાર્થ અર્થ એમ કહેવાય કે જીવની ચેતનામય છે, જીવની ચેતના કદી સાકરના ગાંગડામાંથી મીઠાશ બહાર જઈ નથી જતી, એમ તારા અસંખ્ય પ્રદેશમાં જે ચેતના વ્યાપક છે કદી બહાર ગઈ નથી. તો એની જોતા એનું જ્ઞાન થાય છે તમને, એ સ્વપર પ્રકાશક સ્વભાવને લીધે તમને એનું જ્ઞાન થાય છે. તો આ એનું જ્ઞાન કઈ રીતે કરીશ? તો કે મારા અંદરથી જે જ્ઞાન આવે છે, સ્વાભાવિક જ્ઞાન આવે છે, સહજ જ્ઞાન આવે છે, સામાન્ય જ્ઞાન આવે છે, જ્ઞાનનો પ્રવાહ જે ચાલુ છે, જાણવા દેખવાનો પ્રવાહ ચાલુ છે, ઉપયોગમય પ્રવાહ ચાલુ છે, એ પ્રવાહ દ્વારા હું જ્ઞાન કરીશ. તો એના દ્વારા જ્ઞાન કરીશ તો એ જ્ઞાન એક સમયનું જ્ઞાન કરશો તો પાછું તમે બીજા સમયે શું થવું જોઈએ, એ એક સમય શું બનવો જોઈએ? જો એનું જ્ઞાન કરી લીધું તો એક સમય વયો જાય અંદર જે રૂપે જાય, અથવા જ્ઞાન થઈ ગયા પછી એક સમય અહીંયા બહાર બહિર્મુખ કાંઈ ન રહે. હવે બહિર્મુખ કાંઈ નહીં રહ્યું, એક સમયનું જ્ઞાન તમે પી લીધું તો એ શું બની ગયું? જ્ઞેય બની ગયું. તો જ્ઞેય બની ગયું તો પોતાના જ જ્ઞાનમાં, હવે હું કહીશ કે જ્ઞાનમાં જ્ઞેય તો હતું જ. આ પહેલેથી જ્ઞાન તમે પાસે જઈને જ્ઞાન નથી કર્યું, તો પ્રથમથી દિવ્ય આ જ્ઞાન દિવ્ય છે. કોઈ એની પાસે જઈને જ્ઞાન ના કરે, પ્રથમથી એને ત્રણ કાળની પર્યાયો, ત્રણ કાળ, ત્રણ લોક, સમસ્ત પદાર્થોનું ભૂત ભવિષ્ય વર્તમાન બધાનું જ્ઞાન કરે એવું જ્ઞાન છે. તો એવું જ્ઞાન છે તો તમે એક સમયમાં ઉભા નહીં રહો. તમે એક સમયમાં ઉભા રહો, મારી પાસે અત્યારે વાત છે ને, ઉભા રહી ગયા ને તો બંધ, અને ઉભા નહીં રહી ગયા ને એની બદલે એવું છે કે નહીં આ જ્ઞાન, આવડું જ્ઞાન, તમે જ્ઞાનમાં પડી ગયા. આવડું જ્ઞાનની મહિમામાં, જ્ઞાનની દિવ્યતામાં તમે એવા ધ્યાનમાં આશ્ચર્યથી કે આવું જ્ઞાન મારા પાસે હતું જ, ચાલુ જ હતું. મને એક સમય હું કહીને મને બંધ કરતો હતો, આ પાછું એક સમય બોલે, ફરી એક સમય આવવો જ નહીં જોઈએ, એનું નામ સમ્યક જ્ઞાન. જ્ઞાન હતું એનું જ્ઞાન થયું, જ્ઞાનની સમજણ આવી, જ્ઞાનની બેહદતા ખ્યાલમાં આવી, જ્ઞાનની અનંતતા ખ્યાલમાં આવી.
અનુભૂતિ સ્વરૂપ આત્મા અનુભવમાં આવે છે. જાણનારો જણાય છે, જાણવું દેખું થાય છે. આ પ્રત્યક્ષ સ્વરૂપ પ્રત્યક્ષ જ્ઞાન અંદરથી ફાટે છે. આ ચેતના બધાના અંદર છે. બધા મુનિ આચાર્યોને આ જ કેવું છે કે તું જ્ઞાનને દેખનારો છે, દેખનહારો છે, જાણનારો છે. તો કેટલો જ્ઞાનનો પીન છે. તો આ જ્ઞાન છે એ એક સમય આમાં ડૂબી ગયો. તો હવે અહીંયા સુધી ગે આ બની ગયું ગે. ત્યાં ગે જ્ઞાન ને જ્ઞાન 3 નું પ્રોસીજર ચાલુ જ હતું. તો ગાયક બી ગે થતો હતો. તો એમાં તમને આનંદ આવ્યો. તો તમે હવે એક સમયની જાણશો. બીજી વાર તમે શું બોલશો? સર્વનો જાણનાર. પેલા તમે બોલો સર્વનો જાણનાર. હવે તમે કીધું આ પર્યાયને આવું એ ચાલે મારા પાસે, એને મારું જ્ઞાન કરે તો કરે, હું શું કામ એની પાસે જાઉં? પેલા આ જ્ઞાનનું જ્ઞાન કર્યા પછીની વાત છે. તમને જ્ઞાનનો વિશ્વાસ હોય છે, જ્ઞાનની શ્રદ્ધા થઈ ગઈ એટલે જાણેલાનું શબ્દાંત છે ને કે પ્રથમ આત્માને જાણ એટલે વસ્તુને જાણ. આત્માને જાણ એટલે આત્મા વસ્તુ, જીવ વસ્તુ, ચૈતન્ય વસ્તુ, સ્વભાવ વસ્તુ. તો એ બધું આખું વસ્તુનું સ્વરૂપ શું છે, વસ્તુની સ્થિતિ છે, વસ્તુની હાલત, વસ્તુની મર્યાદા કેટલી છે. વસ્તુની આપણી બધાની મર્યાદા છે ને આપણે આટલું જ કામ કરી શકીએ એને મર્યાદા કહેવાય. તો આ જીવ વસ્તુની મર્યાદા શું છે તે ચેતનાની બહાર નથી જતી અને ચેતનામાં રહીને જ બધાને જાણી લે છે. પણ આપણે છે ને ચેતનાની બહાર જાણીએ છીએ એવું આ એક એકને જાણવા ગયા, આંખથી જોયું, કાનથી સાંભળ્યું, ઇન્દ્રિયથી જાણવાને સાંભળવા, ઇન્દ્રિયનો પ્રયોગ કર્યો એટલે આપણું જ્ઞાન બીડાઈ ગયું એમ કે છે. જયારે ઇન્દ્રિય જ્ઞાનનું નામ શું? દ્રવ્ય કર્મ, ભાવ કર્મ, નો કર્મનું નામ શું? દ્રવેન્દ્રિય, ભાવેન્દ્રિય, નો ઇન્દ્રિય બધાનું નામ શું? બધાનો પરમાર્થ શું? બધાનું નિમિત્ત નૈમિત્તિક સંગથી બધી ચીજને કેટલી આયુ કહેવાય છે? બધાની આયુ કેટલી? એક છે. જન્મક્ષણ શું? એક છે. અને તમે કોણ છો? ત્રિકાળી, અનાદિ, અનંત છો. તો આ ભૂલી ગયા, તું ત્રિકાળીને ભૂલી ગયો એમ કે છે. તો એક સમય બોલનારનું નામ જ ત્રિકાળીને ભૂલી ગયો એની સાબિતી છે. તો મારે એ રીતે તમને કેવું છે કે તમે એક સમયમાંથી ખેંચી કાઢવા છે અને તમે ત્રિકાળીમાંથી જ બોલો. ત્રિકાળીમાંથી ઉભા થવા, ત્રિકાળીમાંથી તમને ઉઠવાની આદત પડે કે ત્રિકાળીમાંથી મારું જ્ઞાન આવે છે. આ ગાયકનું જ જ્ઞાન છે. જાણવા પડે પરિણમી છે ફરવા કોની છે? ડૂબે છે છત્તીસગઢ છે, તારી જ છે. તો મારી પર્યાય જાણવાની, તો મારી જાણવાની પર્યાય એક સમયને શું કામ જાણે? જાનન હારે એમાં અભેદ છે, જાનન હારે એમાં તન્મય છે, સાકરમાં મીઠાશ તન્મય છે, બે જુદા નથી. મારું જ્ઞાન મારા આત્માથી અભિન્ન છે, મારું જ્ઞાન મારા ભગવાનમય છે. તો તમે એટલું જ તમે ભગવાન બને, એટલું જ સંસાર કાઢવાનું સ્થાન હતું. અહીંયા જ પ્રજ્ઞા છેડીકો કે અહીંયા છે એક સમયનું જ્ઞાન. એક સમયનું જ્ઞાન તમે કેવી રીતે કરી શકો? ત્રિકાળી આવે, આખો ત્રિકાળીની સેના છોડી દો એક સમય પર. તો ચેતનાની ચક્રવર્તીનો નિયમ શું? ઈચ્છા અખંડનો જ રાજા આવે. એની પાસે કોઈ બીજો રાજા ઉભો જ ન રહી શકે. તો તમે ત્રિકાળી, તમારા સામે એક સમય ઉભું જ ન રહી શકવું જોઈએ એવું તમને જ્ઞાન થયું છે. એવો તમારો પ્રકાશ હોવો જોઈએ કે એક સમય તો અંધકાર છે, આ મિથ્યાત્વ છે, આ જે યોનિના જન્મ મરણના યોનિના સંસારનું મૂળ્યું શું? તો કે એક સમય બધી ચીજનો પુરુષાર્થ શું? એક સમય. કે આ એક સમય તું આત્માને જાણ તો તું ભગવાન બની છે. એક સમયને ગુણ કર તો તું ભગવાન. એક સમયની બાજુમાં કે એક સમયથી વધારે લાંબો સંસાર ન હોય કેમ કે બીજા સમયનો ક્રમ બદલાય છે. એટલે એ બધાને સંસાર એક સમય. એક સમય કેટલી વાર? આટલા વારમાં તો 4 સમય. એટલું તમે આટલું જ્ઞાન ન કરી શકો, એટલું જ્ઞાન ના આવી શકે આપણામાં. એ કેવી રીતે બને? આટલા બધા શાસ્ત્રો શીખો તમે, એ મને કઈ મતલબ નથી. કેટલા વર્ષો શીખાય? કાલે તમે એક સમય નથી બોલવાના, એ મને તમારો પુરુષાર્થ નથી. ભગવાન આવો પુરુષાર્થ છે. ભગવાને જોયેલું તત્વ એનું નામ અધ્યાત્મ છે. તો એને તમને શુદ્ધ જ્ઞાન ચેતનાના પ્રવાહ વાળા જોયા. આમ ફાટે હવે કઈ ધ્યાન સિવાય, આ જ્ઞાનના વિહાર સિવાય આપણા પાસે છે શું? આપણા સ્વભાવ સિવાય આપણો પરમાર્થ અર્થ જ આપણે નહીં જાણો, આપણો સ્વભાવ નહીં જાણો, તો આપણું તન્મય પણ તો જે જાણવાનું હતું એ આપણે વળી જાય, આપણે એમાં લીન થઈ ગયા. પાછા બીજા સમય એમાં આનંદ આવશે એટલે આપણે એમાં જ જશું. જેમ ઇન્દ્રિયોમાં સુખ લાગ્યું તો આપણે ફરી જતા હતા ને પિક્ચર ફરી જોતા હતા, મજા આવી તો ફરી એ જ ખાતા હતા ગુલાબ કે આનો સ્વાદ એમ બધા ઇન્દ્રિયોનો સ્વાદ લેવા આનંદ કાઢી ગયો કે મને સુખ લાગતું હતું. સુખ પણ કેટલું? એક સમય.
હવે તમારું આયુષ્ય એમ કે છે ને મનુષ્ય પણ એક અબજોપતિ હોય તો પણ શાશ્વત કોઈ નહીં. શાશ્વત સુખ શેમાં હોય? શાશ્વત હોય. એટલે એક સમયમાં ભય કેટલો કાલ બધું છૂટી રહેશે. એ ભયમાં આપણે દુઃખી છે, આકુલિત છે. દુઃખનું કારણ શું છે? કે આ મારું નથી. મારું શું છે? મારું ત્રિકાળી અસ્તિત્વ છે. જો અસ્તિત્વ તમારા પાસે ન હોત તો આ શરીર છૂટે છે બોલવાનું શું કામ? શરીર છૂટે છે હું એમને એમ રહું, તમે એમ ના એમ ઉપયોગ આ પીસ તમે હંમેશા રહેવાનું. અસીર છે જીવ આવડો પીસ છે એવો ને એવો જીવ એવો ને એવો મંગલ ગ્રાસ કર્યો છે હર અવસ્થાઓમાં. એ અવસ્થાઓ 3 બહાર છે, સંસારી, જ્ઞાની અને સ્થિત. એ 3 અવસ્થાઓ એને કઈ કરી નાખે છે. એ કાંઈ ન કરી શકે એવું જ્ઞાન તમને એક સાથે કરી લો કે ચલો સંસાર આટલો તો નિગોદમાં જો આ ઋષભદેવ ભગવાનના પિતૃ નિગોદમાં કેટલું જ્ઞાન બિડાઈ ગયેલું. અક્ષરમાં આનંદ સીધા બહાર નીકળ્યા 8 વર્ષના મુનિને કેવળ જ્ઞાન. ક્યાં કેવળ જ્ઞાન? ક્યાં લીધું? પર્યાયને કાંઈ નથી. પર્યાયને કાંઈ લાગી હતી કેવળ જ્ઞાન જ ન કરી શકો. એને શું પુરુષાર્થ કર્યો? એ મારે કરો તો જ કેવળ જ્ઞાન. કેવી રીતે? તો એ કેવળ જ્ઞાન મને કેવી રીતે થાય? મારા પાસે આવું સહજ જ્ઞાન છે. મુક્તિનું મૂળ આ સહજ જ્ઞાન કીધું છે. સહજ જ્ઞાન સામ્રાજ્યનો સ્વામી એમને રાખીએ છીએ તમે. તો આ વ્યક્ત પર્યાય છે એને જીતવાની. પર્યાય બુદ્ધિ પર સમયા પરાર્થિક ચક્ષુ સર્વથા બંધ કર. એ બધા શેના માટે છે? આ એક સમયના એ એક સમયનો ભેદ છે. એ અંદર લઈને પછી પુરુષાર્થ કરો. ચાહે એને ગે બનાવો, ચાહે એને હેર કરો, 7 તત્વને હેર. 7 તત્વના ભેદને છોડ. ચાહે તમે એને જે કરો ત્યારે તમે એને કર્મ ઉપાધિ કહી અને સહજ નિરુપાધિકમાં આવો. બધા એના નામ છે. કઈ રીતે કરવું એની પ્રોસિજર તો આંતરિક પ્રોસિજર તો આ જ છે. અને આગમ કે છે કે તું સંસ્કારના એકવાર થઈ જશે એ આગમ કે છે. બાકી અધ્યાત્મ કે છે કે તું અત્યારે શુદ્ધ જ્ઞાન ચેતના પદ્ધતિ એક સમયને લઈને તું શુદ્ધ જ્ઞાન ચેતના જોવા જા. એ એક સમય જ જોવા ગયો. કોણ જોવા ગયા શુદ્ધ જ્ઞાન ચેતના? જે પર્યા બહાર હતી એ છે એ વ્યક્ત પર્યા ને એ એક સમયની પર્યાને વિષય આપ. એને શું છે કે તું સ્થિર જેવો છે, ચેતનામય છે. તું તપાસવા જા, પ્રયોગ કરવા જા, તું સ્પર્શવા જા અંદર કે તને જ્ઞાન સિવાય શું થતું હતું. તું માનસિક જ્ઞાન બોલે છે એ પણ તો જ્ઞાન જ છે. એ બોલે ના તો આત્મિક જ્ઞાન બોલ. અને આત્મિક જ્ઞાનમાં ગયો અસંખ્ય પ્રદેશના જ્ઞાનમાં તો ઓલું જ્ઞેય બની ગયું. પાછું બહાર આવ્યો તમે પ્રશ્ન છે કે પછી બીજી વખત શું રહ્યું? એક સમય જેમ કે સમય દર્શન પછી તો પ્રમાણ જ્ઞાન પ્રગટ થઈ જાય છે. પ્રમાણ જ્ઞાન પ્રગટ થાય એટલે 2 નયનો જ્ઞાતા થઈ જાય. તો હવે 2 નયમાં તમે રહી ગયા. તો 2 નય ક્યારે હોય? જ્ઞાનમાં ડૂબેલી. તો જ્ઞાનમાં રહી ગયા એનો મતલબ હજી તો ધ્રુવનું જ્ઞાન, અંદરનું જ્ઞાન, વિજ્ઞાન ધન જ્ઞાન એ તો બધું જ્ઞાન આપણે લીધું જ નથી. આ તો હજી એક સમયનું જ્ઞાન આટલું જાણવા વાળું જ્ઞાન. એટલે મંગલ કીધું ને કેટલી પર્યાયોને જ્ઞાન, કેટલી પર્યાયો જાણવી જોઈએ. મંગલ પર્યાય, સ્વભાવ પર્યાય, સ્વયં જ્ઞાનની પર્યાય, ઉપયોગની પર્યાય, કારણ પર્યાય, કાર્ય પર્યાય, અર્થ પર્યાય, વિભાવ વ્યંજન પર્યાય, સ્વભાવ વ્યંજન પર્યાય. આટલી બધી પર્યાયો છે ને એ જાણી લો તો અંદર તમને એવું લાગશે કે આ બધું અંદર જ છે, હું બહાર છું. એ બહારનું અજ્ઞાન આપણને કેમ છે કે આ બધી પર્યાયો નથી ખબર. એટલે પર્યાયી આત્માના જ્ઞાન ના કે પર્યાયી આત્મા છે. ગુરુદેવ કે છે પર્યાય આત્માને ધરનારું દ્રવ્ય છે. એમાં ગુરુદેવ કે છે ને કે આ કેટલા તીર્થંકરો પરમાત્માઓ જયારે આ વાણી આવતી હશે ત્યારે કેટલે ઊંડે આ વાત કાઢી હશે. એમના એટલા અધ્યાત્મ શાસ્ત્રો વાંચ્યા પછી આ વાત આપણા માટે તૈયાર કરી. એને તો બધો પુરુષાર્થ કર્યો કે આ એક સમય કેમ આટલા કાળથી આપણે એક સમયને જીતી નહીં શક્યા. એટલા કાળે આપણે કેટલા ભગવાન પાસે ગયા હશે, ભગવાનની વાણી સાંભળી હશે, દિવ્યધ્વનિ સાંભળી કે છે ને દિવ્યધ્વનિમાં આવતું હતું ત્યારે આપણે એક સમય જો આપણા ભગવાનના સાચા દર્શન કર્યા હોત અંતરથી, ભગવાનના વાણીનો મર્મ સમજ્યો હોત તો આપણને આત્માને ત્યારે કેટલા મોક્ષ થાય છે. એમાં આપણે બી રહ્યા ગયા. પણ આપણે શું એ બતાવે છે કે આપણે એક સમયને નહીં જીતા. અત્યારે ગુરુદેવને આપણે સાચા ગુરુદેવ શું છે એ ક્યાં સમજી શક્યા?
સાચા ગુરુદેવ છે જ્ઞાન મૂર્તિ છે, અંદર વિતરાગ મૂર્તિ જવા પ્રભાવક છે, આ જ્ઞાન ને કહેનારા છે. તો જ્ઞાન ગુરુ તરીકે આપણે એને એક વાર નથી, જ્ઞાન ચક્ષુથી આપણે એને નથી જોયા કે આ બધા શાસ્ત્રો એક વાત બાકી નથી જે આપણને ના આપે. બધા વસ્તુ વિજ્ઞાન, વસ્તુ વ્યવસ્થા બધું સમજવા માટે, બંધારણ આખું સમજવા માટે, આખું બેસિક સમજ પહેલા તમે આ અભ્યાસ કરો છો, તમે એ ક્ષયોક્ષમમાં ના કે 7 તત્વો જેમાં પ્રયોજનની સિદ્ધિ નથી અને 1 મિનિટ જ ધ્યાન આપવાનું. પ્રયોજનની સ્થિતિ તમારી શેમાં છે તો કે પોતાના સદ જ્ઞાનના અંદરના પડખામાં, જ્ઞાનના ભેદોમાં, જ્ઞાનમાં રહીને, જ્ઞાનમાં પ્રસરીને, જ્ઞાનમાં વ્યાપક થઈને, પરમ ભાવમાં. એ બધા તમારા તમે ન કઈ જ્ઞાન પ્રગટ થાય તો બી નિયમથી મોક્ષ. એવી આ વાત એમાં મુનિરાજ કે છે કે તું હાથો પાડ. ગુરુદેવ કે છે કે હાથો પાડ, આ કારણ બધાની ના નહીં પાડશે. કારણ શું? પર્યાય માટે નહીં, પણ કારણ જ્ઞાન. એટલે આપણામાં આ વર્તમાન છે. હા, સીધું બી વર્તમાન કહેવાય, કાલ ના કહેવાય, પછી ના કહેવાય, વર્તમાન. ભગવાન મોક્ષમાં ગયા, હવે કાલ શું છે, હવે અત્યારે શું ગયા નવા વર્ષે, હવે શું કહેવાય? વર્તમાન. તમને શું કહેવાય? વર્તમાન. એ વર્તમાનની દ્રષ્ટિએ તમે એક છો. એક સમય જ એક નથી. જે રીતે તમે એક નથી એનું જ્ઞાન કરી લો અને જે રીતે એક છો એને ચાલુ રાખતા જાઓ પ્રવાહ. ગુણોથી એક છે, અસ્તિત્વથી એક છે, અનંતતાથી એક છે. બોલો એવા ભગવાનને જ્ઞાન ચક્ષુથી શુદ્ધ નહીંથી આપણે જોયા જ નથી, સ્વાભાવિક નહીંથી આપણે જોયા જ નથી. સાચા પરમાર્થ ભગવાન મને પરમાર્થ જોઈએ એમ પ્રશ્ન થાય. મને મારું સ્વરૂપ જોઈએ. એટલે અમે બી પેલા હું બહુ ભૂલી ગયો, મારા સ્વરૂપને ભૂલી ગયો. તો હું અમારું સ્વરૂપ શું છું, હું કોણ છું એ જ થતું. એમાંથી કહેતા હું કોણ છું, ક્યાંથી થયો. હવે એમ થાય છે આ વાંચે પછી એમ થાય છે આપણો અનાદિ આદેશ શુદ્ધ છે, પ્રથમથી શુદ્ધ એવો એનો જવાબ આવો. શ્રીમદજી કહેતા હતા ત્યારે આપણે જીવ કે તો જીવ ક્યાં છે, તો પાછા આપણે આ જ જવાબ આવવાનો. બધા ભગવાન કે છે એનો જવાબ શું? અનુભૂતિ સ્વરૂપ ભગવાન આત્મા. ઉપયોગ લક્ષણ કેમ કીધું? ઉપયોગ લક્ષણથી લક્ષિત. તમારા ઉપયોગને કદી કાંઈ થવાનું નથી. જેમ મીઠાશને કદી કાંઈ થવાનું નથી, સૂર્યના પ્રકાશ લક્ષણને કાંઈ થવાનું નથી, એમ આ જ્ઞાન દર્શનની તમારા અંદર ફાટતી સ્વાભાવિક. જો એ ન માનો તમે તો તમે વસ્તુ જ નહીં રહો, તો પછી તમે કોણ? તો અત્યારે સમય દર્શનની એ સમય છે. સ્વભાવનું લક્ષણ શું? વસ્તુની સ્થિતિ બતાડનાર કોણ? પ્રકાશ હશે તો આપણને એમ કહેશું ને કે હજી સૂર્યાસ્ત નથી થયું, હજી અજવાળું છે. તો અજવાળું લક્ષણ થી આપણે કહીએ છીએ ને કે તમને આ એક સમયનું જાણ, પણ જાણવું છે નથી. એ પ્રશ્ન આગળ તો એક સમયની આગળ વધે ને એનું નામ બની જાય છે વિરવાન, વિરલ પુરુષ. શિક્ષણ બુદ્ધિવંત બોલો એક પગથ છે, એક સ્ટેપ છે ખાલી મોક્ષને. એક સમયને ઓળંગો. એક સમયની બાજુમાં ગાયક ભાવ બેઠે છે. એમ કે આખો દેવ દેવાલમાં કોણ બેઠે છે? આ દેહની અંદર આમ વ્યાપક હાથમાં આમ સ્પર્શે. આપણે આમ કરીને રૂપને કેટલી વાર સ્પર્શ્યા, વર્ણને મોઢું ધોઈને આમ, પણ આપણા હાથમાં ને સ્પર્શ્યા. આત્માના આટલા પ્રદેશમાં આત્મા છે, શરીરથી સીધ પણ એવી રીતે થાય, છેલ્લી બે શરીરમાં. તો આપણે એ વિચારવાની અત્યારે આ સીધ એ થાય પેલા બી સીધ તો છે ને. એ સીધનું આ જ્ઞાનની પાઠ કઈ, ચૈતન્ય પાઠ કઈ, તો ચૈતન્ય ગોળો જુદો ને જુદો કેમ જોવો? કયા ચક્ષુથી જોવો? તો એ તો અજ્ઞાની ને જ્ઞાની, જ્ઞાની ને અજ્ઞાની, એટલા ભેદમાં અટકીને નહીં. એ છે, એની ના નથી, પણ એને ઓળંગીને બી તો સ્વરૂપમાં જવાશે. એ પણ એક અટકવાના સ્થાન છે ને. તો એને ઓળંગવું કેમ? એનો પુરુષાર્થ કેમ? એ પ્રશ્ન એ સ્વભાવ. એક સમય એ પર્યાય સુગતિ પર્યાય તમે મનુષ્ય છો, તિર્યન છો, પછી નારક છો, દેવ. આ 4 ગતિને સાંભળીને કેટલું ઓલું થાય. એનું તો આ ગોમરસાર કર્મ કેટલા વર્ણન છે એના ભેદોના. આ કર્મ અસૂક્ષ્મ, કર્મ સૂક્ષ્મ છે, જ્ઞાન પણ સૂક્ષ્મ છે. સીધ કેટલા સૂક્ષ્મ છે, ગુણ છે એનામાં. તો કયું સૂક્ષ્મ પ્રિય મને? તો કે સીધ ભગવાનના જે 8 ગુણમાં સૂક્ષ્મ છે એ મને પ્રિય.
એ જાણી કોઈ કર્મ જાણવા જાય, મારા પરિણામ આમ થઈ જાય ને એનું જ્ઞાન, કોઈ સૂક્ષ્મતા જાણવા જાય છે. સીધું બોલો, બે પ્રવાહ છે જનાદિના, બધાની તાકાત નથી કે આ અધ્યાત્મ પ્રત્યેક જ્ઞાની મળે, પછી એને પ્રત્યેક સમજાવનાર મળે કે અધ્યાત્મ શું છે. શુદ્ધ જ્ઞાન ચેતનાથી શરૂઆત, પ્રથમમાં પ્રથમ એને શુદ્ધ જ્ઞાન ચેતનાનો પ્રવાહ કીધો. અને એવું આખું એ ઉપયોગનું બનાવ્યું કે આખું મુનિરાજને એક ચક્ષુથી દેખાય, એટલે એને બીજી નહીં આમાં વાપરી જ નહીં. શુદ્ધ નહીંથી જીવ આવો, નિયમસારમાં એક જ નિયમ આવે, શુદ્ધ નહીં, સહજ શુદ્ધ નહીંથી જીવ કેવો, એને જીવ જ બતાવો છે. પછી આ બધાનું જ્ઞાન કરાવવું છે, પણ પેલા જીવ. એટલે એમણે લખ્યું શું, શાસ્ત્ર પોતા માટે બનાવ્યું, નિજ ભાવના માટે. તો હરેક જીવ એમ કે ને મારા માટે આવ્યો છે, મારી મુક્તિ માટે આવ્યો છે, તો પોતાનું શાસ્ત્ર અંદરથી આખું છે આગમ છે ને તમને સમ્યક દર્શન સુધી લઈ જાય. અને અધ્યાત્મ છે ને માર્ગ ને માર્ગનું ફળ અખંડ. એટલે આ નિયમસારની રચના કરતા મુનિરાજ છે માર્ગ ને માર્ગનું ફળ સાથે. એમ કેમ ન કીધું તમે માર્ગમાં ચાલો ફળ કાલે આવશે, કે તમને અહીંયા મુક્તિ અનુભવમાં આવે છે. પેલું એવું કઈ ચીજ છે કે તમને અત્યારે મુક્તિ અનુભવમાં આવે, તો તમને બીજ આપું કે આ વાવશો પછી તમને ફળ, આના બીજ લઈ જાઓ તુલસીના બી ત્યાં ઘરે, પછી ઉગશે ને પછી તમે યુઝ કરી શકશો. હું તો બહુ તો એ આપી શકું, પણ આ કેવા દાતા છે કે એમણે મુક્તિ સાથે આપી દીધી તમને. મૂળિયા ઉપર એક ફળ લાગેલું હોય ને એવું મૂડી કોઈને આપી દે ને જાણે એવું દેખાય છે કે એક ફળ લાગેલું નીચેથી મૂડી, એમ કે આખું અખંડ વૃક્ષ કોઈને આપી દે ફળ સાથેનું કે આ લો, આ ઉપયોગમય જીવ તમે છે. બોલો એટલું સુંદર. અને કોણ સમજે, કેટલા સૂક્ષ્મ ચક્ષુ જોવે, કેટલી જ્ઞાનમાં ગંભીરતા જોવે, કેટલા પડખાનું જ્ઞાન જોવે. આ તો બધા સીધા તમે કર્યા એક જ કર્યા જાણો કે ના અત્યારે તો રાગ આવ્યો ને આ તો પછી આ કોને આવ્યો, પણ જ્ઞાન આવ્યું ક્યારે બોલતા શીખીશું. તો ખબર છે રાગ આવ્યો, એ તો આપણે અનંતકાળ એના ગીત ગાયા, પણ આ મુનિરાજે શુદ્ધભાવના ગાણા ગાય છે, પરમ ભાવના ગાણા ગાય છે, તો એને શું રહસ્ય છે કે એને એકલા શુદ્ધાત્માના ગીત ગાવા કે એક સમયનું જ્ઞાન દ્વારા, જે એક સમયનું જ્ઞાન દ્વારા કરશે. એમ બોલો કે હું એક સમયને પણ પી જઈશ. અમૃતચંદ્ર આચાર્ય સ્તુતિ કરે છે લઘુત્વ સ્તોત્રમાં, કે કે છે કે હું બધા ભગવાનની સ્તુતિઓને પી જઈશ. તે કે છે કે હું આ રાગને ફાડી વિસ્ફોટ કરીશ ચૈતન્યના વિસ્ફોટમાં રાગ કેમ ગયો? તમે વિસ્ફોટ કરો કેવલ જ્ઞાનનો, સર્વ જ્ઞાનનો. ચાહે તો આનાથી વિસ્ફોટ કરો કે ક્યાંય વળે જાય, એના ભૂક્કા બોલાય જાય, પણ પુરુષાર્થ તો મારે શું કરવું છે? તમારા કર્મના ભૂક્કા બોલાવા છે, એટલું જ. બધા ભગવાનને, મુનિઓને, પંચ પરમેશ્વરીને સંસારમાંથી તમને કાઢવા છે, ખેંચવા છે. બાકી તો સંસાર દરિયો કેવડો છે. એટલે ભગવાન હું જ્ઞાન દર્શનની ભૂજાથી તરી જાય છે એમ કે છે. તો જ્ઞાન દર્શનમય છું, હું જ્ઞાન દર્શનમય છું એવું તમે કેમ નથી બોલતા? હું જ્ઞાન દર્શનમયમાં હું અહમ પેલા અંદરથી આવ્યો ને જ્ઞાન જે આવે છે અંદરથી એના પર જોર આવ્યું. તો તમે જોર આપતા શીખો, ઉપાય કરતા શીખો. પેલા એ અભ્યાસ કરો. તમારા ઉપાય ક્યાંથી કરવાનો? તમે સીધા 12% બેસો તો તમને ઉપાય સંસારી જીવથી કરવાનો. તો તમે એમ કહો કે હું ધ્રુવમાંથી જે જ્ઞાન આવ્યા કરે છે, વયા કરે છે મારા સ્વભાવથી, તો મારા લક્ષણથી મારો ઉપાય કરો. જે લક્ષણમાં મારો આત્મા લક્ષિત થાય છે, દેખાયા કરે છે, જ્ઞાતા દ્રષ્ટા બનીને હું રહીશ. જ્ઞાતા દ્રષ્ટા બન્યા તો એક સમયનું જ્ઞાન નહીં આવે છે. 3 કાળની પર્યાય તમારી ભૂત ભવિષ્ય બધાના જ્ઞાતા બની ગયા તમે. તો એવા પૂર્ણ જ્ઞાતા મને એક વાર પર્યા પાસે જાઉં તો આટલું જ્ઞાન ક્યારે જાણીશ? એક વાર હું હટાવા જઈશ, આંબલીના પાનનો ડાળ ક્યાંથી દો, તમે સાંજ સુધી બી એમ ગણી નહીં શકો. તો કર્મનું વૃક્ષ કેવું અને એના એક પરિણામ કેવા? તમે પારણામિક પરિણામ દ્વારા, એકરૂપ પરિણામ દ્વારા એનો વિચ્છેદ કરી શકશો. એટલે મૂળથી સંસાર લતાને છેદનારો એમ કે છે. મૂળથી છેદવું હોય તો શું કરવાનું? એ મૂળથી છેદવા વાળું શું સાધન? તો મારું સહજ જ્ઞાન, સામાન્ય જ્ઞાન, સ્વાભાવિક જ્ઞાન. ત્રિકાળીને છોડી, એ જ્ઞાન ત્રિકાળીને બી નથી છોડતું અને એમાં એક સમય ઝલકી જાય છે. બસ આટલી વસ્તુ સ્થિતિ છે. અને જે એક સમય માનસિક કાઢી અને અંદર
ત્રિકાળીમાં એમ પોતે આમ કે ત્રિકાળી છે એમ મોડી લે છે, ત્રિકાળીને જ અનુભવી લે છે. એ જે ઘડી ઘડી પ્રયોગ કરો તમે કે હું ત્રિકાળીને ઓળું છું, ત્રિકાળીને જ અનુભવું છું. હું ગાયક જ તો છું. આમની ગાયક ભાવ પહેલેથી હું એ ગાયક ભાવ પહેલેથી જ બોલીએ છીએ ને આપણે, ત્યારે એમ થોડી કહે છે કે સંસારી પેલા બોલો પછી હું એ ગાયક, એવી કોઈ શરત ને કે અંદરથી હું એક ગાયક ભાવ છું, હું નથી અપ્રમત પ્રમત. એટલે આ બધા પરિણામોના ભૂકા બોલાઈ ગયા, કર્મના. એ તમારું ભાગ્ય લખવાનું શરૂઆત ક્યાંથી કરવાની? એ વિધાતા વિધિના લેખે છે કે હું એ ગાયક ભાવ, તો આવો જાણનાર દેખનાર, તો હું એ ગાયક ભાવ છું, એવા ગાયક ભાવ છું, એવા ગાયક ભાવ છું.